સમગ્ર ગુજરાત રાજ્યની સાથે ડભોઈ શહેર અને તાલુકામાં પણ હોળી ધૂળેટીના મહાપર્વની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી। વર્ષોની પરંપરા મુજબ ડભોઈ પંથકમાં રંગ ઉત્સવનો ઉત્સાહ ચરણસીમાએ જોવા મળ્યો, જેમાં નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈ ભક્તિ અને આનંદના રંગે રંગાયા। યુવાધનમાં અનેરો ઉત્સાહ ધૂળેટીના પાવન અવસરે ડભોઈના રાજમાર્ગો અને સોસાયટીમાં વહેલી સવારથી જ રંગોની રમઝટ જામી હતી। ખાસ કરીને યુવા ગ્રુપ અને યુવતીઓના ટોળે સ્વરૂપે બહાર નીકળી એકબીજાને વિવિધ રંગો, અબીલ, ગુલાલ અને ગુલાલથી તરબતર કરી હોલી હેના નાદ સાથે તહેવારને માણ્યો હતો। શહેરની શેરીઓ અને મહોલ્લાઓમાં ડીજેના તાલે યુવાનો ઝૂમતા નજરે પડ્યા હતા। બાળકોમાં પિચકારીનું આકર્ષણ જોવા મળ્યું। તહેવારની સૌથી વધુ મજા નાના બાળકોમાં જોવા મળી હતી। ડભોઈના મુખ્ય વિસ્તાર જેવા કે ટાવર બજાર, મહુડી ભાગોળ, નાંદોદી ભાગોળ અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ધૂળેટીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી।